નવેમ્બર ડિસેમ્બર ને એટલે ચોખા ભરવાની સિઝન, અને ચોખા ભરવાની સિઝન આવે ને આખા વર્ષ માટે એટલે હંમેશા ગૃહિણી નવી હોય કે જૂની હોય એક જ કન્ફ્યુઝન હોય કે પરિવારને સ્વાદ, સુગંધ અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના માટે કયા ચોખા છે તે ભરવા માટે ઉપયોગી છે. ખાસ કરીને ડાયાબિટીસ હોય તો વધારે કન્ફ્યુઝન થતું હોય છે. તો કિચન સિરીઝમાં હું શીતલ, અને આજે આપણે આ વિડીયોમાં ચોખા વિશેની માહિતી મેળવશું, ભારતીય ચોખા વિશેની. ભારતીય ચોખા ઉપર હું ભાર એટલા માટે આપું છું કે ફોરેનના જે ચોખા છે જેમ કે જાસ્મીન રાઈસ છે, પછી રેડ રાઈસ છે, બ્લેક રાઈસ છે, એની બધી માહિતી ઓનલાઈન કે ઓફલાઈન આપણને પુષ્કળ મળતી હોય છે. પરંતુ આપણા ભારતીય ચોખા બાસમતી સિવાય કૃષ્ણ કમોદ છે, જીરાસર છે, કોલમ છે, ખીચડિયા ચોખા છે, એ બધાની માહિતી નહીવત છે, અથવા તો ઇન્ટરનેટ ઉપર પણ બહુ જ ઓછી છે માહિતી. તો સામાન્ય ગૃહિણીને શું જરૂર હોય છે કે તેના ફેમિલીની સ્વાસ્થ્ય જળવાઈ રહે, સુગંધ જળવાઈ રહે અને સાચવી શકાય એવી બેઝિક માહિતી ક્યાંય મળતી નથી હોતી. તો આજે આ વિડીયોમાં હું મારા અનુભવ સાથે અને એ સિવાય મારા વડીલોની પાસેથી મેળવેલી જાણકારી અને વેપારીઓને પૂછેલું છે એ પ્રમાણે આ વિડીયોમાં હું તમને બધી ચોખાની જાણકારી આપીશ. છતાં પણ આ વિડીયોમાં મારાથી કંઈ ભૂલ થતી હોય અથવા તો તમારી પાસે આનાથી વિશેષ માહિતી હોય તો એ જરૂરથી શેર કરજો. અને ડાયાબિટીસ માટે કયા ચોખા ખાવા અથવા તો ચોખાનો ઓપ્શન શું છે એ પણ જોશું. બાસમતીના 3 પ્રકાર છે: આખા દાણાવાળો આખો બાસમતી રાઈસ, તિબાર બાસમતી રાઈસ અને દુબાર બાસમતી રાઈસ. ચોખાને જ્યારે પોલિશ કરવા દે છે, એટલે કે જ્યારે ડાંગર હોય છે એને ઉપરનું બ્રાઉન પડ કાઢી અને પછી પોલિશિંગમાં જ્યારે જાય છે ને ત્યારે બધા દાણા આખા નથી રહેતા. કોક દાણો છે તે અડધો થઈ જાય છે, કોક દાણો છે તે પોણો રહે છે અને કોક દાણો આખો રહે છે. એ પ્રમાણે તેને 3 વિભાગમાં વહેંચાય છે. દુબાર છે એટલે કે બાસમતી ચોખાનો 60% જેટલો લાંબો દાણો હોય તેને દુબાર કહેવાય છે. 75% જેટલો લાંબો દાણો હોય એને તિબાર કહેવાય છે. અને આખા દાણાને આખો બાસમતી રાઈસ કહેવાય છે. બંનેમાં ત્રણેયમાં સ્વાદ અને સુગંધ છે તે સરખા જ હોય છે. પરંતુ બ્રાન્ડ એન્ડ કંપનીના જે રોઝાના બાસમતી આવે છે, જે દુબાર અથવા તિબાર, જે તમે રેગ્યુલર વાપરી શકો છો, અને આના કરતાં પ્રાઇસમાં થોડોક એવો ફેર હોય છે, ઓછો હોય છે. છૂટા ભાત, બિરયાની માટે કે પુલાવ માટે આ એકદમ યોગ્ય ગણાતા બાસમતી ચોખા છે, જે સુગંધી અને લાંબુ દાણો છે, એટલે આપણને બધાની પહેલી પસંદગી તો હોય છે. પરંતુ આમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, જેથી તે સ્ટીકી હોય છે. સાથે જ તેમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે તે હાઈ છે, જેને લીધે આપણા ખોરાકમાં તે લઈએ તો તેનું બ્લડ સુગર લેવલ છે તે જલ્દી વધારતા હોય છે. અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ પણ વધારે હોય છે, એટલે ઘણાને આ ચોખા ખાઈને ગેસની તકલીફ પણ થતી હોય છે. તો આ ચોખા જો રેગ્યુલર ઉપયોગમાં લેવા હોય તો તમે ઓછા વહેલા બનાવી શકો છો. અને તેની સાથે ચોખા ભરવા માટે લેવા હોય તો આ 1 કે 2 વર્ષ જૂના ચોખા લેવાના. જો નવા ચોખા લેશો ને તો ન્યુટ્રિશન વેલ્યુ તો સરખી જ હશે, પરંતુ સાથે સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. એટલે શું થાય કે ચોખા છે ને તે શરૂઆતમાં નવા બનાવો ને તો સ્ટીકી થાય. જ્યારે જૂના ચોખા એટલે કે 1 કે 2 વર્ષ જૂના ચોખા લો ને તો એ એટલા પ્રમાણમાં સ્ટીકી નથી થતા. અને કિંમતની દ્રષ્ટિએ આ ચોખા છે તે ઘણા મોંઘા હોય છે. આ 3માં આ 2માં થોડી કિંમત ઓછી હોય છે, જ્યારે આની કિંમત વધારે હોય છે. બાસમતી ચોખા ના પસંદ કરવા હોય છતાં સુગંધીદાર ચોખા જોતા હોય તો તે છે કૃષ્ણ કમોદ. અલગ અલગ એરિયામાં મળતા કૃષ્ણ કમોદ ચોખા છે, જે બાસમતી કરતાં વધારે મોંઘા અને વધારે સુગંધીદાર છે. અને પહેલેથી જ્યારે બાસમતી પ્રખ્યાત નહોતા ત્યારે આ કૃષ્ણ કમોદનો ઉપયોગ કરવામાં આવતો. કૃષ્ણ કમોદ ચોખા છે તેમાં બાસમતી કરતાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું છે અને ન્યુટ્રિશન લેવલ સારું છે, ને તેની સાથે તે પચવામાં પણ હળવા છે અને સુગંધીદાર છે. તો આખા બાસમતી ચોખાના બદલે આખા કૃષ્ણ કમોદ ચોખા તમે લો તો તેનો ભાતમાં તમે ઉપયોગ કરી શકો છો. અને કૃષ્ણ કમોદની કણકી પણ આવે છે, જે કણકીમાંથી તમે ઇડલી, ઢોકળા બનાવો ને તો એકદમ સુગંધીદાર થાય. સાથે જ આખા વર્ષની ચોખાની પાપડ કે પાપડી જે કહેવાય છે તે પણ આ કૃષ્ણ કમોદની કણકીમાંથી બહુ જ સરસ થાય છે. તો કૃષ્ણ કમોદ ચોખા સુગંધની સાથે સ્વાસ્થ્ય પણ જાળવે છે. ગુજરાતના લગભગ ઘરે ઘરમાં વપરાતા એ સિવાય બાસમતી અને કૃષ્ણ કમોદ સિવાયના ચોખા છે લચકારી, કોલમ અને જીરાસર. તો પહેલાં લચકારી કોલમ વિશે જોઈએ કે
બાસમતી ચોખાનો એક બેસ્ટ ઓપ્શન છે કે બાસમતી ચોખા ખાવાના શોખીન હોય એટલે કે આ ચોખા છે તે દાણો છે તે નાનો હોય છે, સાથે તે સુગંધીદાર હોય છે અને સ્ટાર્ચનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે, સાથે તે હાઈ ફાઈબર છે, ન્યુટ્રિશન વેલ્યુ વધુ હોય છે તેની, અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઓછું હોય છે, જેથી આ જે પચવામાં છે ને એકદમ હળવા છે અને ડાયાબિટીસ હોય અને વજન ઉતારવું હોય ને તેના માટે ઉત્તમ પણ કહેવાય છે, પરંતુ તેનો માપસર જ ઉપયોગ કરવાનો હોય છે ડાયાબિટીસ જેને હોય ને તેના માટે. તો આ પણ એક સરસ ઓપ્શન છે અને આ પણ 1 વર્ષ માટે તમારે સ્ટોર કરવા હોય તો તમે 1 વર્ષ જૂના અથવા 2 વર્ષ જૂના તમે લઈ અને રેગ્યુલર યુઝમાં વાપરી શકો છો. સાથે કિંમતમાં તે બાસમતીથી થોડી ઓછી કિંમતના હોય છે. તેની સાથે છે જીરાસર ચોખા. જીરાસર ચોખા છે તે એકદમ છૂટો દાણો થાય છે, કારણ કે સ્ટાર્ચનું પ્રમાણ છે તે ખાસું એવું ઓછું હોય છે, લગભગ નહિવત જેવું હોય છે, સાથે તે હાઈ ફાઈબર છે, પરંતુ આમાં સુગંધ છે ને તે બિલકુલ નથી હોતી અને વજન ઉતારવા માટે અને ડાયાબિટીસ માટે પણ આ પ્રમાણસર તમે લો તો ઉપયોગી છે આ ચોખા. મસૂરી રાઈસ એટલે કે મસૂરી ચોખા, જે આવો નાનો દાણો હોય છે અને બાસમતી ચોખા કરતાં ઓછા સ્ટાર્ચી હોય છે, સાથે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઓછું હોય છે અને ન્યુટ્રિશન્સ વધારે હોય છે, જેને લીધે તેમાં કેલરી પણ ઓછી છે અને સરળતાથી પચી જાય છે. તમે રેગ્યુલર ભાત માટે આનો ઉપયોગ કરી શકો છો. કિંમત એવરેજ હોય છે. લેમન રાઈસ, છૂટા ભાત છે, ખીર છે, પુડિંગ છે, દૂધપાક બધામાં આ ચોખા તમે વાપરી શકો છો. ખીચડિયા ચોખા તરીકે ઓળખાતા પરિમલ રાઈસ છે ને, એ હું જ્યારથી મારી ઉપર ઘરની જવાબદારી આવી છે ત્યારથી હું ખીચડીમાં ઉપયોગમાં લેતી આવી છું. તેની સાથે ઇડલી, ઢોકળા, ઢોસા એ બધાના બેટરમાં હું આ વાપરતી હોઉં છું. પરિમલ રાઈસ છે જે ન્યુટ્રિશન વેલ્યુ તેમાં વધારે હોય છે, પચવામાં હળવા છે, સાથે થોડા સુગંધીદાર પણ છે અને સ્ટાર્ચનું પ્રમાણ થોડું વધારે હોય છે, જેથી તમે ખીચડી બનાવો ને તો એકદમ લચકા જેવી થાય છે અને એ સિવાય ઇડલી ઢોસામાં તો વાપરી જ શકાય છે. ને આની માહિતી છે ને મને એકચ્યુઅલી મારી પાસે પણ નથી અને મને ક્યાંયથી જાણવા પણ નથી મળી. તો જો તમારી પાસે આના વિશે કોઈ પણ વધારે માહિતી હોય ને તો જરૂરથી શેર કરજો. સાઉથ ઇન્ડિયામાં પ્રખ્યાત બોઇલ્ડ રાઈસ બાસમતી બોઇલ્ડ રાઈસ પણ મળે છે અને કોલમ બોઇલ્ડ રાઈસ પણ મળે છે. એકચ્યુઅલી જ્યારે ખેતરમાં ડાંગર ઉગે છે ત્યારે ઉપર પડ જે છે તે બ્રાઉન કલરનું હોય છે, તો આ પડ સાથે જ ચોખાને પલાળી દેવામાં આવે છે અને સ્ટીમિંગ દ્વારા તેને બોઇલ પ્રોસેસ એટલે કે ઉકાળવાની પ્રોસેસ કરવામાં આવે છે અને ત્યાર પછી તેને સૂકવવામાં આવે છે. સુકાઈ જાય એટલે ચાળી અને જે બને છે ચોખા તેને બોઇલ્ડ રાઈસ કહેવાય છે. બોઇલ્ડ રાઈસ છે એ જુઓ થોડા સેમી ટ્રાન્સપરન્ટ લાગે છે રેગ્યુલર વ્હાઇટ રાઈસ કરતાં. જો આ છે તે ટ્રાન્સપરન્ટ નહીં દેખાય, આ સેમી ટ્રાન્સપરન્ટ દેખાશે અને વ્હાઇટ રાઈસનું એક બેસ્ટ અલ્ટરનેટિવ છે. સાથે જ આમાં વિટામિન બીનું પ્રમાણ ખૂબ વધારે છે, ન્યુટ્રિશન વેલ્યુ પણ વધારે છે, પચવામાં એકદમ હળવા છે, એટલે કે રેગ્યુલર યુઝમાં તમે કરો તો પચવામાં તે બહુ જ હળવા રહે છે, બહુ પેટ ભરાઈ પણ નથી જતું અને બહુ જલ્દી ભૂખ પણ નથી લાગતી. માટે સાઉથ ઇન્ડિયાનો જે રેગ્યુલર ખોરાક, બેઝિક ખોરાક જેમ આપણો ઘઉં છે તેમ એ લોકોનો ચોખા છે, તો બોઇલ્ડ રાઈસ એ લોકો ઇડલી, ઢોસા એના બધાના બેટરમાં તે લોકો વાપરતા હોય છે. એ સિવાય બેબી ફૂડ છે ને એ પણ એના માટે પણ આ બોઇલ્ડ રાઈસનો ઉપયોગ થતો હોય છે. બ્રાઉન રાઈસના ફાયદાઓ સમજી હવે ભારતમાં પણ તેનો ઉપયોગ થતો આવ્યો છે. ડાંગર એકચ્યુઅલી ઉગે છે ત્યારે તે બ્રાઉન કલરનો ઉપર એક પડ હોય છે, જે પડ કાઢી નાખીએ ને ત્યારે જે રાઈસ નીકળે છે તેનો ઓરિજિનલ કલર આવો બ્રાઉન હોય છે, માટે તે બ્રાઉન રાઈસ કહેવાય છે. આ બ્રાઉન રાઈસને પ્રોસેસ કરવામાં આવે એટલે કે પોલિશિંગ કરવામાં આવે ત્યારે તે આવા વ્હાઇટ રાઈસમાં કન્વર્ટ થતા હોય છે. એટલે કે બ્રાઉન રાઈસ છે તે પોલિશ કરેલા નથી, માટે તેમાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે અને ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ જ વધારે હોય છે, જેના કારણે ન્યુટ્રિશન વેલ્યુ વધારે હોવાને કારણે પચવામાં હળવા છે, વજન ઉતારવું હોય તેના માટે ખૂબ મદદરૂપ છે, તેની સાથે હાડકાં પણ મજબૂત કરે છે અને ખાસ તો જેને ડાયાબિટીસ છે, વજન ઉતારવું છે અને બ્લડ સુગર લેવલ છે તે મેન્ટેન કરવું છે અને કોલેસ્ટ્રોલ લેવલ મેન્ટેન કરવું હોય તેના માટે રોજિંદા ઉપયોગમાં બ્રાઉન રાઈસ એ ખૂબ જ હિતકારી છે. અને આ બ્રાઉન રાઈસ તમે આખા વર્ષ માટે ન સાચવો અને જે પ્રમાણે જોઈએ ઉપયોગમાં હોય તે પ્રમાણે લઈ અને ઉપયોગમાં તરત લઈ શકાય છે, માટે આને આખા વર્ષ માટે સાચવવાની જરૂર નથી રહેતી. આખા વર્ષ માટે ચોખા ભરવા હોય અને એમાં પણ જો ઘરમાં ડાયાબિટીસ પેશન્ટ હોય અને ચોખા ખાવાના શોખીન હોય તો સૌથી વધારે એવો વિચાર આવે કે કયા ચોખા તેના માટે ભરવા. તો તેના માટે મેં તમને મસૂરી ચોખા છે, પછી લચકારી કોલમ છે અથવા તો જીરાસર, આ ત્રણમાંથી
કોઈ પણ ચોખા વાપરી શકાય છે. પરંતુ આનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે. ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે બ્લડમાં શુગરનું લેવલ જલ્દી વધે છે આનાથી. તો આનું પણ પ્રમાણસર માપમાં તમે લો તો આ સારા છે. પણ એ સિવાય જો પેટ ભરીને ખાવા હોય તો કયા ડાયાબિટીસ માટે ચોખા ખાવા? તો તેના માટે બ્રાઉન રાઈસ વિશે મેં તમને જાણકારી આપી છે કે બ્રાઉન રાઈસ ઉપયોગમાં લઈ શકાય, પણ તેનું પણ પ્રમાણભાન હોવું જરૂરી છે. છતાં પણ બહુ જ ભાત ખાવાની ક્રેવિંગ થતી હોય તો ડાયાબિટીસ માટે ઉત્તમ ઓપ્શન છે કોદરી. કોદા મિલેટ તરીકે ઓળખાતી કોદરી છે તે તમે ભાતનો એક બેસ્ટ ઓપ્શન છે. તમે તેને બાફીને અથવા છૂટા તમે વઘારી શકો છો. આનો પુલાવ બને છે. ઘણી વાનગીઓ અત્યારે કોદરીની પ્રચલિત થતી જાય છે. આ છે બ્લડમાં સુગરનું લેવલ એકદમ ઘટાડી દે છે, વજન ઉતારવામાં ખૂબ મદદરૂપ છે. પણ કોદા મિલેટ એટલે કે કોદરી છે તે આખું વર્ષની સાથે લેવાના બદલે જેટલી જોઈએ ને એ પ્રમાણે તમારે લેતી જવાની અને વાપરતી જવાની. નવી કે જૂની એવું આ કોદા મિલેટમાં હોતું નથી. આખા વર્ષ માટેના ચોખા તો લઈ લઈએ, પરંતુ સૌથી વધારે પ્રોબ્લેમ એ આવે કે આપણે કઈ રીતે સાચવવા એને, કે જેથી સ્વાદ ને સુગંધ તો જળવાય જ રહે, સાથે આખો વર્ષ જીવાત પણ ના પડે. તો આજે આપણે કિચનમાં રહેલી જ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે કઈ રીતે સાચવવા એ જોશું, જેથી ચોખા એકદમ સરસ આખું વર્ષ માટે જળવાઈ રહે. હું ઘરમાં જે બાસમતી ચોખા વાપરું છું એ મેં લીધા છે. આ મારે 2.5 કિલોનો ડબ્બો છે. તો આને સાચવવા માટેની રીત જોઈએ. પહેલાં એક પોળા વાસણમાં આપણે સમાય એટલા ચોખા કાઢી લેવાના છે. જો લગભગ 1 થી 1.5 કિલો જેવા મેં ચોખા કાઢ્યા છે. હવે આ ચોખાને આખું વર્ષ સાચવવા માટે કોઈ પણ દિવેલ છે એટલે કે એરડિયું છે એ પણ આપી શકીએ, અથવા એની સુગંધ ના ગમતી હોય તો ઘરમાં ઉપયોગમાં આપણે કોઈ પણ તેલ લેતા હોય ને એ આપણે વાપરી શકીએ છીએ. અહીંયા મેં લગભગ 1.5 ચમચી જેટલું 1.5 કિલો ચોખામાં એટલું તેલ નાખેલું છે. ઘરમાં જે વાપરતા હોય, સનફ્લાવર હોય. હા, સિંગ તેલ નહીં આપવાનું, કારણ કે સિંગ તેલ થોડા સમયમાં જ ખોરું પડી જતું હોય છે. ત્યાર પછી આ રીતે આપણે એને દઈ દેવાનું. દઈ દેવું મીન્સ કે આખા ચોખામાં એક એક દાણામાં છે ને તેલ કવર થાય ને એ રીતે આપવાનું છે. જો આ રીતે આમ કરશું ને એટલે બધું જ તેલ અપાઈ જશે. થોડા સ્ટીકી લાગશે, પછી તમને એમ થશે કે આ ચોખાનો આપણે ઉપયોગ કેમ કરવો. તો જ્યારે ચોખા આપણે રાંધવા હોય ને ત્યારે લઈ અને પછી ગરમ પાણીથી એને હુંફાળા ગરમ પાણીથી સાફ કરી લેવાના. 1-2 વખત ધોઈ લઈએ ને એટલે આમાં લગાવેલું જે તેલ છે એ નીકળી જશે. જો ફક્ત એકદમ ડ્રાય એરિયા હોય તો તમે ખાલી તેલ અથવા દિવેલ ઉમેરશો તો પણ ચોખા એવા જ આખું વરસ સારા રહેશે. પણ તો જો ભેજવાળો દરિયા કિનારાનો વિસ્તાર હોય તો તમારે આનાથી કંઈક વધારે આને જીવાતથી બચાવવા માટે ઉમેરવું પડે. તો એ પણ આપણે હવે જોઈએ કે શું ઉમેરશું. ચોખા સાચવવા માટે હું આવી પારદ ટીકડી એટલે કે ઝંડુની પારદ ટેબ્લેટ આવે છે એનો ઉપયોગ કરું છું. જો આ ટેબ્લેટ તમને ના ફાવતી હોય અથવા તમે ઘરગથ્થુ કોઈ પણ બીજું ચોખા અથવા અનાજ કઠોળમાં નાખવાની ટેબ્લેટ યુઝ કરતા હોય તો તે પણ કરી શકાય છે. અથવા બોરિક પાવડર પણ ઘણા લોકો વાપરતા હોય છે, પણ મને બોરિક પાવડર ફાવતો નથી એટલા માટે હું નથી વાપરતી, પરંતુ અનાજ કઠોળ બધામાં આ પારદ ટેબ્લેટ વાપરું છું. પણ ચોખામાં ડાયરેક્ટ ઉમેરવાથી ઘણાને ડર લાગતો હોય છે કે ચોખામાં જમવા ટાઈમે અથવા બનાવવા ટાઈમે તેમાં જતી રહે. તો તેના માટેનો એક સરળ ઉપયોગ એવો છે કે આવી રીતના કોટનના કપડાના આવા સ્ક્વેર નાના નાના ટુકડા કરી લીધા છે. લગભગ 4 કર્યા છે, કારણ કે મારે 2.5 કિલોનો ડબ્બો છે તો તેમાં આપણે 2.5 કિલો ચોખા સમાશે. તો એના માટે 4 આવી રીતના કરી લીધા છે. હવે આમાં દરેકમાં 3 અથવા 4 જેટલી સમાય ને એટલી ટેબ્લેટ આપણે રાખી દેવાની છે. જો આ રીતે આપણે રાખી દેશું. ત્યાર પછી શું કરવાનું કે આની આવી રીતના પોટલી વાળી લઈશું. એકદમ નાની એવી પોટલી વળશે. આનાથી આ રીતે પોટલી આ રીતે પોટલી ઉમેરવાથી શું થશે કે તમને ક્યારેય ચોખાની અંદર આ ટેબ્લેટ છે જતી રહેવાનો ડર પણ નહીં લાગે અને આ સેફલી જળવાઈ રહેશે અને બહુ આનાથી નુકસાન પણ કારણ કે અનાજ કઠોળ માટે જ બનેલી હોય છે એટલે નુકસાનકારક પણ નથી રહેતી અને સાથે જવાની ભય પણ નહીં રહે. જો આ રીતે દોરાથી બાંધી લેવાની છે. ખાસ યાદ રાખવાનું કે રબર બેન્ડનો યુઝ નહીં કરવાનો, કારણ કે રબર છે એકચ્યુઅલી પોલિથીન છે તો એ હાનિકારક હોય છે. માટે આવી રીતના કોટનના દોરાનો ઉપયોગ કરી અને આ રીતે પોટલી બનાવી લેવાની છે. અહીં આવી 4 પોટલી બનાવી અને તૈયાર કરી લીધી છે. અહીં રેગ્યુલર યુઝનો 2.5 કિલોનો ડબ્બો લીધો છે. સ્ટીલનો કે એલ્યુમિનિયમનો કોઈ પણ વાપરી શકાય છે. આ રીતે મોટા ડબ્બામાં પણ સ્ટોર કરી શકાય છે, પરંતુ અત્યારે બતાવવા માટે મેં નાનો ડબ્બો લીધો છે. તેના એકદમ કોરો તડકે તપાવેલો ડબ્બો હોય એને પછી હવે આવી રીતના ચોખ્ખી પોલિથીન બેગ છે એ ગોઠવી દેવાની. એની અંદર
આ પણ બે ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ચોખ્ખી હોય, એની અંદર કાંઈ પણ ખોરાક ચીપકેલો ના હોય. તો આ રીતે ગોઠવી દઈશું. હવે આ ગોઠવાઈ જાય પછી આ રીતે આપણે તેલ આપેલા ચોખા છે તો એની અંદર ઉમેરી દેવાના છે. આ રીતે તમે ડબલ પેકિંગમાં અને આ રીતે સ્ટોર કરશો ને તો ચોખા 1 વર્ષ તો શું 2-3 વર્ષ સુધી જરાય ખરાબ નહીં થાય. ખાલી જ્યારે તમે ઉપયોગમાં લેતા હો ત્યારે ઉપયોગમાં લઈ કાઢી અને બાકી એકદમ ઢાંકણ એરટાઈટ બંધ કરી દેવાનું, જેથી ચોખા ક્યારેય ખરાબ નથી થતા. જો બધા ચોખા ઉમેરી દીધા છે. હવે આ જ રીતે બીજા ચોખાને પણ તેલ લગાવી અને ડબ્બામાં ભરી લઈએ. હવે આખા ડબ્બામાં સમાઈને એટલા મેં ચોખા ઉમેરી દીધા છે. જુઓ છેક સુધી લઈ લીધા છે. હવે આ ચોખા તેલ આપેલા છે તો એને વધારે જીવાત ના પડે કે એના માટે આ રીતે જે પોટલી બનાવી છે પારક ટેબ્લેટની એ આ રીતે અંદર જવા દઈશું. ઉપર પણ રાખી શકાય છે. 2.5 કિલોમાં લગભગ 3 ટેબ્લેટની આવી 4 પોટલીની જરૂર પડશે, એનાથી વધારે નહીં ઉમેરવી પડે. જ્યારે તમારે ચોખા ઉપયોગ કરવા હોય તો ચોખા લો તો આ જે આવે તો એને કાઢી અને પાછી રાખી દેવાની, એટલે બાકી વધેલા ચોખા છે એ સેફ રહે, જીવાત ના પડે. આ રીતે કરી ત્યાર પછી થોડી જગ્યા રાખવાની જેથી આપણે આવી રીતે ગાંઠ પાડી શકીએ. જો એકદમ એરટાઈટ અને ડબલ પેકિંગ થઈ ગયું, ડબ્બાનું પેકિંગ અને કોથળીનું પેકિંગ. ત્યાર પછી ઢાંકણ ઢાંકી દેવાનું. આ રીતે તમે વાપરી શકો છો. અને જો દરિયા કિનારે તમે રહેતા હો તો એના માટે એક ખાસ ટ્રીક છે જે હું તમને બતાવું છું, તે પણ તમે જોઈ લો. દરિયા કિનારે અનાજ અને કઠોળ હંમેશા વધારે સાચવવા પડતા હોય છે, તો આપણે 2 રીતે તો પેક કર્યું, પરંતુ હજી વધારે પેકિંગ માટે મેં અહીં ન્યૂઝપેપર લીધું છે. ન્યૂઝપેપરને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. તમારે જે પ્રમાણે ડબ્બાની સાઇઝ હોય એ પ્રમાણે તમે લંબાઈ વધારી શકો છો, એ પ્રમાણે મોટું ન્યૂઝપેપર લેવાનું. તો આ રીતે 4 થાય એ રીતે ફોલ્ડ કર્યું છે. હવે શું કરશું, આ ડબ્બામાં આપણે પેક તો કરેલું જ છે. તો આ રીતે આ થોડી સાઈડ આ રીતે રહે એ રીતે કિનારીએથી ડબ્બામાં આ રીતે વાળી અને ન્યૂઝપેપર રાખી દેવાનું. આનાથી શું થશે કે ડબ્બો છે તે એકદમ એરટાઈટ બંધ થશે, જેથી તમે દરિયા કિનારે રહેતા હોય, ભેજવાળું વાતાવરણ હોય તો પણ આ અનાજ કઠોળ અને એ જ રીતે આ ચોખા છે એ ક્યારેય ખરાબ નહીં થાય. ખાંડ છે એમાં પણ જો કીડીઓ લાગી જતી હોય એવું થતું હોય તો આ રીતે તમે કરી શકો છો, અને ખાસ તો ભેજથી બચવા માટે. હવે આ રીતે તમે જુઓ આખું છેક સુધી ફોલ્ડ કરી દીધું છે. આ રીતે રાખી અને હવે ઢાંકણ ઢાંકી દેવાનું એકદમ જોર કરીને. આ રીતે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી આવતો અને એકદમ 2 વર્ષ 3 વર્ષ પણ ચોખા એવા સચવાઈ રહેશે. કિચન સિરીઝમાં આજે આપણે ચોખા વિશેની બધી માહિતી જોઈ, ચોખા બધા અલગ અલગ કયા છે એ પણ જાણ્યું. એક ગૃહિણીને જેટલી માહિતી જોતી હોય કે જેથી તેના પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે તે માટેની બધી માહિતી મેં આપી છે. છતાં પણ કંઈ પણ રહી જતું હોય અથવા તમારી પાસે વધારે માહિતી હોય તો તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખી અને શેર કરી શકો છો. એની સાથે આપણે આ ચોખાની જાળવણી કેમ કરવી એ પણ જોયું, અને તેની સાથે તમારે હવે પછી આવા ઉપયોગી કયા વિડીયો જોવા છે, કયા સબ્જેક્ટ ઉપર જોવા છે તે પણ મને લખીને જરૂરથી કહેજો, તો એના ઉપર હું વિડીયો બનાવવાની કોશિશ કરીશ. ફરી આ જ રીતે આપણે રોજ મળીએ છીએ અને મળતા રહીશું. ત્યાં સુધી આવજો.